હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. હાય, આજે ઊંધો એન્ટર છે. ચાલો તો ફરી વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવા કંઈક અલગ જ અલગીકરણના પોઈન્ટ વિશે જોવાનું છે. ગયા લેક્ચરની અંદર મિત્રો બે ટોપિક વિશે આપણે ચર્ચા કરી હતી. ફર્સ્ટ ટોપિક હતો આપણો બાષ્પીભવન, સેકન્ડ ટોપિક હતો સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ. સેન્ટ્રીફ્યુગેશન ને બીજા કયા નામે ઓળખાય છે મિત્રો? તો કે કેન્દ્ર ત્યાગી પદ્ધતિ. ત્યારબાદ નવા બે આજે આપણે ભણવાના છે અલગીકરણ પદ્ધતિઓ, એક ભિન્નકારણ ગણી અને એક ઉદરવ પાતન પદ્ધતિ. ઉદરવ પાતન પદ્ધતિ જોઈએ, આ બંને પદ્ધતિમાં શું આવે છે અને કઈ કઈ વસ્તુઓ અલગ કરી શકાય. સર, આઈ ડોન્ટ હેવ આઈડિયા, મારી પાસે કોઈ આઈડિયા નથી, તમે મને આપો. તો ચાલો અહીંયા આપું છું, અહીંયા ધ્યાન આપો. સૌ પ્રથમ અહીંયા એક ગુણમાં પણ દોસ્તો સવાલ પૂછાય, એક ગુણમાં પણ એવો સવાલ પૂછાય કે જે બે પ્રવાહીઓ એકબીજામાં શેમાં બેટા, તો કે એકબીજામાં મિશ્ર ન થઈ શકે, એકબીજામાં મિશ્ર ન થઈ શકે તેવા પ્રવાહીઓને અલગ કરવા માટે કઈ પદ્ધતિ વપરાય છે? તો કે તેવા પ્રવાહીઓને અલગ કરવા માટે ભિન્નકારણ ગણનીનો ઉપયોગ થાય. કોનો ઉપયોગ થાય બેટા? તો કે ભિન્નકારી ગણનીનો ઉપયોગ થાય. કોનો ઉપયોગ થાય દોસ્તો? ભિન્નકારી ગણની. પણ કેવા પ્રવાહીઓ? જોજો, કેવા પ્રવાહીઓ? તો કે એ એકબીજામાં મિશ્ર થઈ શકતા નથી. શું નથી થઈ શકતા? તો કે એકબીજામાં મિશ્ર થઈ શકતા નથી, એકબીજામાં મિશ્ર થઈ શકતા નથી. ખ્યાલ આવે છે? હું બોલું છું, એકબીજામાં મિશ્ર ન થતા હોય એવા પ્રવાહીઓ, એકબીજામાં મિશ્ર થઈ શકતા ન હોય તેવા પ્રવાહીઓ. કયા પ્રવાહી સર? તો કે આપણને ખબર જ છે, આગલા ધોરણમાં આપણે ભણી ગયા, એવા કયા પ્રવાહી છે? તો કે સર, એક છે પાણી અને કેરોસીન, બીજું છે પાણી અને તેલ. યસ, આ બે પ્રવાહી ક્યારે એકબીજામાં મિશ્ર ન થાય, ક્યારે એકબીજામાં મિશ્ર ન થાય, આવા પ્રવાહીઓ કે જેને અલગ કરવા માટે આપણે આ પદ્ધતિઓ વાપરીએ છીએ. ખ્યાલ આવે છે મિત્રો? કૌશલમાં સમજ પડે છે? જોઈએ આગળ, થોડા આગળ છે. તો પાણી, કેરોસીન, પાણી, તેલ ક્યારે એકબીજા મિશ્ર થતા જ ને સર? થાય જ ને. હા, તો એને અલગ કરવા માટે કઈ પદ્ધતિ? દીકરાઓ, ભિન્નકારણ ગણી. એક ગુણમાં સવાલ પૂછાય તો યાદ રાખો, કેટલા ગુણમાં સવાલ પૂછાય મિત્રો? એક ગુણ. ચાલો તો આગળ જોઈએ, આ પ્રવાહ આ પદ્ધતિમાં છે શું સર? પદ્ધતિ વર્ણવો સર. તો સર, આ પદ્ધતિમાં હોય છે શું સર? આ પદ્ધતિમાં શું છે સર? આ યસ નેજ કોસ. ચાલ, સૌપ્રથમ આપણે શું લેવાનું છે? તો કે બે પ્રવાહીઓ કે જે એકબીજામાં મિશ્ર નથી થઈ શકતા તેવા પ્રવાહીઓ કે કેરોસીન અને પાણી આપણે લઈએ છીએ. આ બે પ્રવાહીઓને ભિન્નકારી ગણની અંદર ભરો. કઈ ગણની અંદર ભરવાના છે? મિત્રો, કઈ ગણનીમાં ભરવાના છે? ભિન્નકારણ ગણનીમાં. હવે શું કરવાનું છે? તો કે ભિન્નકારી ગણનીને કોઈ પણ પ્રકારની ખલેલ પહોંચાડ્યા વગર. શું પહોંચાડ્યા વગર દીકરાઓ? તો કે કોઈ પણ પ્રકારની ખલેલ પહોંચાડ્યા વગર મૂકી રાખો. શું કરવાનું છે? તો કે કોઈ પણ પ્રકારની ખલેલ નથી પહોંચાડવાની, એને સ્થિર કે જે જગ્યા પર છે તેની જે જગ્યા પર આપણે રહેવા દેવાનું છે. ફરીથી બોલું છું, શું આવશે? ફરીથી લેટ્સ સ્ટાર્ટ. એક વખત મારી સાથે યાદ કરવાનો પ્રયત્ન કરો. તો કે એવા પ્રવાહીઓ લેવાના છે કે જે એકબીજામાં ક્યારે મિશ્ર થઈ શકતા નથી. એવા કયા પ્રવાહી સર? તો કે પાણી અને કેરોસીન. આ પ્રવાહીને આપણે ક્યાં નાખવાના છે સર? તો કે ભિન્નકારી ગણનીમાં, અને એને ખલેલ પહોંચાડ્યા વગર મૂકી રાખવાની. પણ કેવી રીતે? તો કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ. ક્યાં દર્શાવ્યા મુજબ? આકૃતિમાં દર્શાવ્યા મુજબ એને આપણે મૂકી રાખવાની છે. બોલું છું, મગજમાં બેસે છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ મૂકી રાખશો તો શું થશે? પાણી જે છે એ નીચેના સ્તરમાં આવી જશે, અને જે કેરોસીન છે એ કયા સ્તરમાં જતું રહેશે? ઉપરના સ્તરમાં. આવી ઘટના થયા બાદ સ્ટોપ કોક શરૂ કરો. શું શરૂ કરો બેટા? સ્ટોપ કોક. દેખાય છે? સ્ટોપ કોક શરૂ કરશો તો શું થશે? આ પાણી છે એ ક્યાં આવે છે? તો કે વિકર્ણ. સ્ટોપ કોક શરૂ કરતા
પાણી ને બીકર માં કઈ જગ્યાએ બેટા તો કે બીકર માં શું કરો એકઠું કરો બધું જ પાણી આ વિનાકારક ગણિમાંથી વહી ગયા બાદ બાદ સ્ટોપ પંપ ને બંધ કરો કોને બંધ કરો બેટા સ્ટોપ પંપ ને બંધ કરશો તો બીકર માં શું આવી જશે પાણી ઉપર વિનાકારક ગણિમાં શું આવી જશે કેવો છે તો આ બે પ્રવાહી ને આપણે અલગ કરી દીધા ને એકદમ ઈઝી છે દીકરો કાઈ નથી એકબીજામાં મિશ્રણ ન થઈ શકે તેવા પ્રવાહી ને અલગ કરવા માટે કઈ પદ્ધતિ વિનાકારક ગણિમ આ વિનાકારક ગણિમાં ઉદાહરણ તરીકે આપણે કોને લીધું લઈ શકીએ પાણી કેરોસીન પાણી તેલ બરાબર પાણી અને કેરોસીન લેવાનું છે કે જે એકબીજામાં મિશ્રણ નથી થઈ શકતું તેને આપણે ક્યાં મૂકવાના છે દોસ્તો વિનાકારક ગણિની અંદર કોઈ પણ પ્રકારની ખલેલ પહોંચાડવાની નથી અને એને મૂકી રાખવાનું છે કેમ તો કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ એને મૂકી રાખશો તો પાણી નીચે આવી જશે અને કેરોસીન છે ક્યાં જતું રહેશે તો કે સર ઉપર સ્ટોક પંપને શરૂ કરશો એટલે પાણી છે ક્યાં આવી જશે તો કે ભીતરમાં પાણી બધું જ વહી ગયા બાદ સ્ટોક પંપને બંધ કરી દેશો એટલે વિનાકારક ગણિમાં શું વધ્યું રહેશે બેટા યસ કેરોસીન તો આવી રીતે આપણે આ બે પદાર્થોને અલગ કરી શકીએ છીએ શું કરી શકીએ છીએ તો કે સર અલગ કરી શકીએ છીએ સર આમાં આપણને પાઠ્યપુસ્તકમાં કોઈ પણ પ્રકારના નીચે પ્રશ્ન આપેલા નથી બરાબર છે ચાલો તો આનો મુખ્ય જે છે એ આનો મુખ્ય સિદ્ધાંત શું થશે આપણે સ્ફટિકીકરણનો સિદ્ધાંત જોયો તો સ્ફટિકીકરણમાં તો કે પ્રવાહીને શું કરે છે ગોળ ગોળ ફેરવે છે ભારે કણોને તળિયે લઈ જાય છે હલકા કણોને ઉપર લાવી દે છે બરાબર આ એનો મુખ્ય સિદ્ધાંત હતો આનો સિદ્ધાંત શું છે આનો ગુણધર્મ શું છે તો કે એકબીજામાં પ્રવાહીનું મિશ્રણ ન થઈ શકે તેને અલગ કરી શકીએ છીએ ખ્યાલ આવશે ત્યારબાદ બીજી આપણી પદ્ધતિ છે વિદ્યાર્થી મિત્રો તો કે આ સર બીજી કઈ જગ્યાએ ઉપયોગમાં આવે પહેલી પદ્ધતિ એકબીજા મિશ્રણ ન થઈ શકે ત્યારબાદ બીજું લોખંડના શુદ્ધિકરણનો સર લોખંડનું શુદ્ધિકરણ તો કે મિત્રો 10મા ધોરણની અંદર આવશે લોખંડનું શુદ્ધિકરણ હા લોખંડ ધાતુ જે છે એ આપણને જમીનમાંથી ક્યારે શુદ્ધ સ્વરૂપે નથી મળતી એ હંમેશા ઓક્સાઇડ સ્વરૂપે મળે છે કયા સ્વરૂપે મળે છે ઓક્સાઇડ એટલે Fe2O3 સેના સ્વરૂપે મળે છે Fe2O3 એના ઓક્સાઇડ સ્વરૂપે મળે છે પણ આનું આપણે શું કરવું પડે છે વિઘટનની ક્રિયા દરમિયાન આપણે આને લોખંડને મતલબ આને છૂટું પાડવું પડે છે ટૂંકમાં તો કે લોખંડને અને આપણે લોખંડ મેળવીએ છે તો કે લોખંડ મેળવવા માટે જે કંઈ પણ પદ્ધતિ કરવામાં આવે છે એ દરમિયાન આનો જે સ્લેગ એટલે શું સર તો કે જે કચરો હોય છે તે ક્યાં જતો રહે છે સ્લેગ ઉપર જતો રહે છે અને લોખંડ જે છે એ પ્રવાહી અવસ્થામાં તળિયે બેસી જાય છે જોજો આની જેવું તે થાય સ્લેગ ઉપર અને લોખંડ નીચે તો લોખંડને અલગ કરી દીધું તો એ આ પદ્ધતિ ભિન્નકારણ પદ્ધતિનો આ માટે પણ ઉપયોગ થાય છે ખ્યાલ આવે છે દોસ્તો એકદમ ઈઝી છે ડાબાથી ચપટી વગાડતા યસ ત્યારબાદ આવે છે ઉદર્વ પાતન કઈ પદ્ધતિ દોસ્તો ઉદર્વ આખો ઉદર્વ પાતન મતલબ કે સર નામ એવો તમે કરી લો ઉદર્વ પાતન ચાલો દોસ્તો તો અહીંયા ધ્યાન બધા ઉદરો પાતની અંદર અહીંયાથી સવાલ અલગ પડે છે અહીંયા બેરો ચાલો સૌ પ્રથમ પહેલા તો આકૃતિ હું સમજાવી દઉં આકૃતિ દોરી છે એટલે કોઈ ખ્યાલ નહીં આપણે પહેલેથી જો આ છે આપણે ઊંધી ગોઠવેલી ગણી આપણે આગળ પહેલા ચેપ્ટરમાં આવી ગયું યાદ કરો યાદ કરો કપૂર કપૂર યસ આ હું છે આપણે કાચની ગણી કેવી મૂકી છે ઊંધી કોના માટે મૂકી છે ચાઇના ડીશની માટે મૂકી છે ચાઇના ડીશને ક્યાં મૂકી છે આપણે ત્રિપાઈ પર ત્રિપાઈની નીચે શું મૂક્યું છે સ્પિરિટ લેમ્પ ને ગરમ કરશું તો આની અંદર નો પદાર્થ ચાઇના ડીશની અંદર રહેલો પદાર્થ શું થાય છે ગરમ મારી જો ગરમ થઈ જાય યસ ગરમ થાય છે ચાઇના ડીશમાં આપણે કયો પદાર્થ લેવાનો છે બેટા એમોનિયમ ક્લોરાઇડ અને મીઠું તો સૌપ્રથમ સર આ પદ્ધતિનો ઉપયોગ ક્યાં થાય આનો સિદ્ધાંત શું છે આનો મુખ્ય સિદ્ધાંત શું છે સર એ તો કયો પહેલા યસ તો આપણે કહીએ ઉદરોપાતન એટલે શું કહેવાય આપણે આપણી પદ્ધતિ ઉદરોપાતન એટલે શું એ જોઈએ યાદ છે બધા ઘન અવસ્થામાં તાપમાન વધારતા સીધું વાયુ અવસ્થામાં રૂપાંતર થાય અને ઠંડુ પાડતા વાયુ અવસ્થામાંથી સીધું પાછું
ઘન અવસ્થામાં રૂપાંતર પામે છે તેને કહેવાય ઉદરોત્પાદન પદ્ધતિ. કઈ પદ્ધતિ બેટા? ઉદરોત્પાદન પદ્ધતિ. તો આ ઉદરોત્પાદન પદ્ધતિ આપણે અત્યારે જોવાની છે. ઉદરોત્પાદન પદ્ધતિ આપણે જોવાની છે. ઉદરોત્પાદન ચાલો જોઈએ સર. આમાં ઉદરોત્પાદન એટલે શું? તો કે આમાં આપણે બે પદાર્થ લેવાના છે. એક છે ઉદરોત્પાદન પામતો પદાર્થ, પ્લસ બીજો પદાર્થ એવો લેવાનો છે કે જે ઉદરોત્પાદન પામતો ન હોય. ઉદરોત્પાદન પામતો ન હોય એવા બે પદાર્થ આપણે લેવાના છે. તો આવા બે પદાર્થોનું જ્યારે મિશ્રણ થાય તો આવા મિશ્રણને અલગ કરવા માટે ઉદરોત્પાદન પદ્ધતિ વપરાય છે. અહીંયા આપણે બે પદાર્થ લઈશું. એક લઈશું એમોનિયમ ક્લોરાઇડ. કયો લેશું બેટા? એમોનિયમ ક્લોરાઇડ. અને બીજું લેશું મીઠું. ચાલો એમોનિયમ ક્લોરાઇડ છે એ ઉદ્વપાતી પદાર્થ છે, ઉદરોત્પાદન પામતો. આ મીઠું એ ઉદરોત્પાદન પામતો પદાર્થ નથી. એમોનિયમ ક્લોરાઇડ આપણે આગળના પહેલા ધોરણમાં જોયું હતું કે એમોનિયમ ક્લોરાઇડ તમે ગરમ કરશો તો એનું પ્રવાહી અવસ્થામાં આવ્યા સિવાય સીધું વાયુ અવસ્થામાં રૂપાંતર થાય છે. જેવું વાયુ અવસ્થામાં રૂપાંતર થઈ જાય એટલે સ્પિરિટ લેમ્પ કે બર્નરને બંધ કરી દેવાનું છે, એટલે સીધું ઘન અવસ્થામાં રૂપાંતર પામે છે. એટલે અહીંયા દર્શાવ્યું છે ઘનીકૃત એમોનિયમ ક્લોરાઇડ. ખ્યાલ આવે છે? તો આ બે પ્રવાહીઓને લેવાના છે આપણે. તો આ બે પ્રવાહીઓને કોની અંદર આપણે મૂકવાના છે? તો કે ચાઇના ડિશમાં. કઈ ડિશમાં મૂકવાના છે બેટા? ચાઇના ડિશમાં મૂકો. આ ચાઇના ડિશને શું કરો? તો કે કોની વડે? ભિન્નકારી ગણી કે ખાલી ગણી? તો કે ખાલી ગણી. અહીંયા ભિન્નકારક ગણી નહીં લખતા બેટા, યસ ગણી વડે. પણ ગણી કેવી? તો કે ઊંધી ગણી વડે એને ઢાંકો. આજે ગરણી છે એને કોના વડે બંધ કરો બેટા? ભૃના પૂંડા વડે બંધ કરો કે જેથી કરીને વાયુ જે છે એ ગરણીની બહાર ન જતો રહે. ખ્યાલ આવે છે? ગરણીની બહાર જતો ન રહે એટલા માટે કોનેથી બંધ કરો? તો કે ભૃના પૂંડાથી. અહીંયા કદાચ જૂનીમાં ભૂલ છે ને કે સર આમ ત્યાં ભૃના પૂંડાથી બંધ કરીએ આપણે. ચાલો હવે કોને શરૂ કરવાનું છે? બર્નરને શરૂ કરો. બર્નરને શરૂ કરશો એટલે શું થશે? તો કે તમે અવલોકન કરો છો કે એમોનિયમ ક્લોરાઇડ જે છે એ કઈ અવસ્થામાં રૂપાંતર પામે છે? વાયુ અવસ્થામાં રૂપાંતર પામે છે એટલે એની બાષ્પો બને છે. ખ્યાલ આવે છે? જ્યારે આ બાષ્પો બનતી બંધ થઈ જાય ત્યારે ત્યારે બર્નરને બંધ કરો. કોને બંધ કરો બેટા? બર્નરને બંધ કરી દો. બર્નરને બંધ કરી દીધા પછી સર શું થશે? જેવું તમે બર્નરને બંધ કરશો અને આને અમુક સમય માટે કોઈ પણ પ્રકારની ખલેલ પહોંચાડ્યા વગર મૂકી રાખવામાં આવે છે ત્યારે ગરણીની આસપાસ. કોની આસપાસ મિત્રો? તો કે ગરણીની આસપાસ તમને ઘનીકૃત અવસ્થામાં, ઘનીકૃત એટલે કે ઘન અવસ્થામાં એમોનિયમ ક્લોરાઇડ જોવા મળે છે. શું જોવા મળે છે? એમોનિયમ ક્લોરાઇડ જોવા મળે છે. અને ચાઇના ડિશમાં, કઈ ડિશમાં બેટા? તો કે ચાઇના ડિશની અંદર શું રહી જાય છે? તો કે ચાઇના ડિશની અંદર મીઠું રહી જાય છે. શું રહી જાય છે? મીઠું. આવી રીતે આપણે મીઠું અને એમોનિયમ ક્લોરાઇડને ઉદરોત્પાદન પદ્ધતિ વડે અલગ કરી શકીએ છીએ. ઉદરોત્પાદન પદ્ધતિનો ઉપયોગ ક્યાં થાય? તો કે ઉદરોત્પાદન પદ્ધતિનો ઉપયોગ એક પદાર્થ ઉદરોત્પાદી પદાર્થ હોવો જોઈએ અને બીજો ઉદ્વપાતી પદાર્થ હોવો જોઈએ નહીં. આવા બે પદાર્થોનું જ્યારે મિશ્રણ થાય છે તો આવા પદાર્થોને અલગ કરવા માટે આ ઉદરોત્પાદન પદ્ધતિ વપરાય છે. સૌપ્રથમ શું લેવાનું છે? બે પદાર્થો એમોનિયમ ક્લોરાઇડ અને મીઠું ચાઇના ડિશમાં મૂકો. ચાઇના ડિશને ગરણી વડે ઊંધી ઢાંકો. ગરણીને રૂના પૂંગળા વડે બંધ કરો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ સાધનો ગોઠવો. બર્નરને શરૂ કરો. ધીમે ધીમે જેમ શરૂ કરશે એમોનિયમ ક્લોરાઇડ છે એની બાષ્પ બનશે એટલે વાયુ અવસ્થામાં રૂપાંતર પામે છે. જેવું વાયુ અવસ્થામાં રૂપાંતર પામી જાય બધું જ એમોનિયમ ક્લોરાઇડ વાયુ અવસ્થામાં રૂપાંતર પામી જાય એ બર્નરને બંધ કરી દો. બંધ કરી અને કોઈ પણ પ્રકારની ખલેલ પહોંચાડ્યા વગર જ્યારે એને મૂકી રાખીએ છીએ ત્યારે તે ઠંડો પડે છે અને ફરીથી પાછો ઘન અવસ્થામાં રૂપાંતર પામે છે અને ચાઇના ડિશની અંદર મીઠું બાકી રહી જાય છે. તો આવી રીતે આપણે આ બે પ્રવાહીઓને એકબીજામાંથી અલગ કરી શકીએ છીએ. કેવા કરી શકીએ છીએ? અલગ કરી શકીએ છીએ. કેવા કરી શકીએ છીએ દોસ્તો? કે અલગ કરી શકીએ છીએ સર. આમાં પણ આપણને પ્રશ્ન આપેલ નથી. તો તમામ વિદ્યાર્થી મિત્રો
આ બોર્ડ પર તમે એક વખત લખી દેશો કે જેથી કરીને તમારે ફરીથી પાછો આ જોવું હોય એક વખત તો પણ જોઈ શકો, નહીંતર ફરીથી પાછો મારો એક વિડીયો જોયો એટલે ફરી પાછો મોડેલમાં બેસી જશે. મિત્રો આ અમારે એપ્લિકેશન બનાવવાનો મુખ્ય હેતુ એ જ છે કે તમે ફ્રીમાં અને વખતો વખત વારંવાર એકનો એક પુનરાવર્તન કરી શકો છો. ધન્યવાદ, આભાર, હસતા રહો, ખુશ રહો, મસ્ત રહો અને બોર્ડ પર કેલો તો લખી લો. થેન્ક યુ વેરી મચ દોસ્તો.